જય શ્રી કૃષ્ણ. આજની આપણી ચર્ચા શ્રદ્ધા અને તર્ક આ બંનેના દ્વંદ્વ પર છે. એક એવો વિષય જે કદાચ મને લાગે છે માનવ ઇતિહાસ જેટલો જ જૂનો છે. આપણે સૌ મતલબ તર્ક અને પુરાવાના આધારે આપણું જીવન જીવવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ ક્યારેક એક લેવી ક્ષણ આવે છે, એક એવો અનુભવ થાય છે જે વર્ષોથી બાંધેલી આપણી તાર્કિક દિવાલોને જાણે એક જ ઝટકામાં તોડી નાખે છે. બિલકુલ. અને આજની આપણી જે ચર્ચા છે ને, એ કોઈ કાલ્પનિક વાર્તા પર નથી. એ એક વાસ્તવિક ઘટના પર આધારિત છે. આપણી પાસે જે સ્ત્રોતો છે એમાં મુખ્ય છે એક સ્ક્રિપ્ટ, જેનું શીર્ષક છે નાસ્તિકથી આસ્તિક. શ્રીનાથજીની કૃપાથી જીવન બદલાઈ ગયું. હા. પણ આપણે અહીંયા ખાલી એ વાર્તાનું વિવરણ નથી કરવાના. આપણે આને એક કેસ સ્ટડી તરીકે વાપરીશું અને એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આવા પરિવર્તનો ખરેખર થાય છે કેવી રીતે. સાચી વાત. એટલે આપણે રાજેશભાઈની વાર્તા તો જોઈશું જ, પણ એની સાથે સાથે થોડો મનોવૈજ્ઞાનિક નજરિયો પણ ઉમેરીશું. જેમ કે વિલિયમ જેમ્સ જેવા મનોવૈજ્ઞાનિકોના જે સંશોધનો છે એને પણ જોડીશું. હા. આપણો હેતુ એ જોવાનો છે કે એક વ્યક્તિનો અંગત અનુભવ અને વિજ્ઞાનના જે સિદ્ધાંતો છે એ કેવી રીતે એકબીજા સાથે બંધ બેસે છે. તો ચાલો આ રસપ્રદ વાતમાં ઊંડા ઉતરીએ. અને શરૂઆતમાં જ સ્પષ્ટ કરી દઈએ કે આપણો હેતુ કોઈની શ્રદ્ધાને સાબિત કરવાનો કે ખોટી ઠેરવવાનો બિલકુલ નથી. ના, બિલકુલ નહીં. આપણે ફક્ત માન્યતાના પરિવર્તનની જે પ્રક્રિયા છે એને સમજવી છે કે એક વ્યક્તિ જે સંપૂર્ણપણે તર્ક પર જીવતો હોય એ અચાનક શ્રદ્ધાના માર્ગે કેવી રીતે વળી જાય છે. ચાલો સૌથી પહેલા રાજેશભાઈના પહેલાના જીવન પર એક નજર કરીએ. ઠીક છે. તો વાર્તાના કેન્દ્રમાં છે રાજેશભાઈ, અમદાવાદના એક ઉદ્યોગપતિ. એમના વિશે જે વર્ણન છે એ મુજબ બાળપણમાં ઘરમાં પૂજાપાઠનું વાતાવરણ તો હતું, પણ જેમ જેમ મોટા થયા એમ એમનો ઝુકાવ તર્ક તરફ વધ્યો. અને એમનો એક મૂળભૂત પ્રશ્ન હતો જે કદાચ આપણામાંથી ઘણાના મનમાં આવ્યો હશે. કયો? કે જો ભગવાન છે તો દુનિયામાં આટલી બધી સમસ્યાઓ અને દુઃખ કેમ છે? અને આ કોઈ ખાલી દાર્શનિક પ્રશ્ન નહોતો ખરું ને, આ એમના પોતાના અંગત જીવનના સંઘર્ષમાંથી ઊભો થયો હતો. હા, બિલકુલ. એ સમયે એમનો બિઝનેસ ખૂબ જ ખરાબ તબક્કામાંથી પસાર થઈ રહ્યો હતો. જગ્યાની સમસ્યા, પછી મજૂરોની હડતાળ, જીએસટીના નવા નિયમો. અને ઉપરથી સતત વધી રહેલી ખોટ. હા, વાર્તામાં લખ્યું છે કે એ જેટલા પ્રયત્નો કરતા એટલી જ નિષ્ફળતા મળતી. અહીંયા મારે તમને એક સવાલ પૂછવો છે. હા, પૂછો. શું આપણે એવું કહી શકીએ કે એમની નાસ્તિકતા કોઈ ઊંડા વૈચારિક મંથનનું પરિણામ નહોતી, પણ ફક્ત હતાશાની એક પ્રતિક્રિયા હતી? મતલબ, જ્યારે બધું બરાબર ચાલે ત્યારે ભગવાન યાદ આવે, અને જ્યારે બધું ખોટું થાય ત્યારે એના અસ્તિત્વ પર જ સવાલ ઉઠાવવાનો, એવું? તમે બહુ સારો મુદ્દો ઉઠાવ્યો. મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ આને પ્રોટેસ્ટ એથિઝમ કહી શકાય. પ્રોટેસ્ટ એથિઝમ. હા, એટલે કે એવી નાસ્તિકતા જે બ્રહ્માંડની અન્યાયી વ્યવસ્થા સામેના વિરોધમાંથી જન્મે છે. રાજેશભાઈનો તર્ક શું હતો કે હું આટલી સખત મહેનત કરું છું છતાં નિષ્ફળ જાઉં છું, આમાં ક્યાં ન્યાય છે? બરાબર. માનસિક સ્થિતિમાં એમના એક મિત્રએ એમને નાથ દ્વારા જવાનો પ્રસ્તાવ મૂક્યો, ખાલી ફરવા માટે, મનની શાંતિ માટે. અને રાજેશભાઈની પ્રતિક્રિયા તો જેવી આપણે ધારીએ એવી જ હતી. હા, એમણે હસીને સ્પષ્ટ ના પાડી દીધી. મારે મંદિર, કોઈ સવાલ જ નથી. આ એક વાક્યમાં જ એમનો તર્ક, એમનો અહંકાર બધું દેખાઈ આવે છે. બરાબર. પણ મિત્રોનો ખૂબ આગ્રહ હતો, એટલે કદાચ સંબંધ સાચવવા ખાતર એ જવા માટે તૈયાર થયા, પણ મન વગર, એક પ્રવાસી તરીકે, એક દર્શક તરીકે. અને અહીંથી જ આખી વાર્તાનો સૌથી રસપ્રદ ભાગ શરૂ થાય છે. એ લોકો નાથ દ્વારા પહોંચે છે. ત્યાંનું ઘોંઘાટિયું વાતાવરણ, ભીડ, મંદિરમાં ઘંટનો અવાજ, આ બધું એમના પર કોઈ અસર નથી કરતું. ના. એમના ચહેરા પર તણાવ અને અવિશ્વાસના ભાવ સ્પષ્ટ દેખાય છે. પણ પછી દર્શન ખુલે છે અને જે ક્ષણે એમની નજર શ્રીનાથજીના બાળ સ્વરૂપ પર પડે છે, વાર્તા કહે છે અંદર કંઈક તૂટી ગયું. આ ક્ષણ પર થોડું ઊંડાણપૂર્વક વિચારવા જેવું છે. વિલિયમ જેમ્સ એમના પુસ્તક ધ વેરાઇટીઝ ઓફ રિલિજિયસ એક્સપિરિયન્સમાં આવા અનુભવોને મિસ્ટિકલ એક્સપિરિયન્સ તરીકે વર્ણવે છે. મિસ્ટિકલ એક્સપિરિયન્સ. હા, જેના 4 મુખ્ય લક્ષણો હોય છે. પહેલું, તે અવર્ણનીય હોય છે. મતલબ કે શબ્દોમાં એનું વર્ણન કરવું મુશ્કેલ છે. બરાબર. બીજું, તે જ્ઞાનદાયક હોય છે. વ્યક્તિને કોઈ ઊંડું સત્ય સમજાયાનો અનુભવ થાય. ત્રીજું, તે ક્ષણિક હોય છે, લાંબો સમય નથી ટકતો. અને ચોથું, તે નિષ્ક્રિય હોય છે.
એટલે કે એવું લાગે કે આ અનુભવ તમારી સાથે થઈ રહ્યો છે, તમે કરી નથી રહ્યા. રાજેશભાઈનો અનુભવ આ ચારેય માપદંડો પર ખરો ઉતરે છે. એક મિનિટ, પણ શું આને કોઈ બીજી રીતે ન જોઈ શકાય? જેમ કે કોઈ ન્યુરો સાયન્ટિસ્ટ કદાચ એવું કહેશે કે મંદિરના વાતાવરણમાં પેલો ઘંટનો નાદ, અગરબત્તીની સુગંધ, હજારો લોકોની સામૂહિક ઊર્જા, આ બધાને કારણે મગજમાં ડોપામાઇન અને સેરોટોનિન જેવા કેમિકલ્સનો સ્ત્રાવ વધ્યો હશે, જેનાથી એક તીવ્ર ભાવનાત્મક અનુભૂતિ થઈ. શું એ તૂટવું એ માત્ર એક ન્યુરોકેમિકલ પ્રક્રિયા? હોઈ શકે, ચોક્કસ હોઈ શકે. અને આ બંને દ્રષ્ટિકોણ એકબીજાના વિરોધી નથી. પૂરક છે. હા, એકદમ. એ પૂરક છે. ન્યુરોસાયન્સ આપણને કેવી રીતે થયું તે સમજાવે છે કે ભાઈ મગજમાં કયા કેમિકલ્સ રિલીઝ થયા, કયા ભાગો સક્રિય થયા. પણ મનોવિજ્ઞાન અને અધ્યાત્મ આપણને શું અને શા માટે થયું તેનો અર્થ સમજાવે છે. અચ્છા. રાજેશભાઈ માટે એ ન્યુરોકેમિકલ પ્રક્રિયાનો અર્થ શું હતો તે મહત્વનું હતું. અને એ અર્થ એમને શ્રીનાથજીના બાળ સ્વરૂપમાંથી મળ્યો. હા, આ મુદ્દો વાર્તામાં પણ ઉઠાવવામાં આવ્યો છે કે એમણે ભગવાનને હંમેશા એક શક્તિશાળી, સર્વશક્તિમાન સત્તા તરીકે જોયા હતા, પણ અહીંયા એમણે એક નિર્દોષ બાળકનું સ્મિત જોયું. બરાબર. આ દ્રશ્યમાં કોઈ માંગણી નહોતી, કોઈ ડર નહોતો, ખાલી સ્વીકૃતિ હતી. એકદમ સાચું. અને આ સ્વીકૃતિના ભાવે એમના તર્ક અને અહંકારની દિવાલને બાયપાસ કરીને સીધા એમના હૃદય પર પ્રહાર કર્યો. તર્ક દલીલ કરી શકે છે, પણ નિર્દોષતા સામે એ નિઃશસ્ત્ર થઈ જાય છે. ખરું ને? સાચી વાત. વાર્તામાં વર્ણવેલું જે સ્મિત છે, જે જાણે કહી રહ્યું હતું, તમે આવ્યા છો, આ મારું ઘર છે, એક બિનશરતી સ્વીકૃતિનો સંદેશ હતો. હવે વિચારો કે જે વ્યક્તિ વર્ષોથી સંઘર્ષ અને એકલતા અનુભવી રહ્યો હોય, એના માટે આ અનુભવ કેટલો શક્તિશાળી હશે. એક ક્ષણે એમનો અહંકાર ઓગળી ગયો. અને આ આંતરિક અનુભવ પછી તરત જ એક બાહ્ય ઘટના બને છે જે એમની નવી જન્મેલી ભાવનાને જાણે કે મજબૂત કરે છે. તે જ સાંજે એમને એક ફોન આવે છે. જે ઓર્ડર છેલ્લા 3 મહિનાથી અટકેલો હતો તે અચાનક કન્ફર્મ થઈ જાય છે. હવે અહીંયા મૂળભૂત પ્રશ્નો ઊભો થાય છે. આ એક સંયોગ હતો કે કૃપા? જુઓ, એક તર્કવાદી વ્યક્તિ માટે આ સ્પષ્ટપણે એક સંયોગ છે. મનોવિજ્ઞાનમાં આને કન્ફર્મેશન બાયસ કહેવાય છે. કન્ફર્મેશન બાયસ. હા. રાજેશભાઈના મનમાં શ્રદ્ધાનો એક અંકુર ફૂટ્યો હતો. અને હવે એમનું મગજ એવા પુરાવા શોધી રહ્યું હતું જે આ નવી માન્યતાને સમર્થન આપે. અને આ ફોન કોલ એ પુરાવા તરીકે એકદમ બંધ બેસતો હતો. તો શું તમે એમ કહેવા માંગો છો કે આ માત્ર એમના મગજની રમત હતી, કે એ ઘટનાને એમણે પોતાની નવી શ્રદ્ધાના ચશ્માથી જોઈ એટલે એમને તે ચમત્કાર લાગ્યો? માત્ર શબ્દ વાપરવો કદાચ યોગ્ય નથી, કારણ કે માનવ અનુભવમાં ઘટના કરતાં ઘટનાનો અર્થ વધુ મહત્વનો હોય છે. બરાબર. એ ઓર્ડર કન્ફર્મ થવાનો જ હશે કદાચ, પણ એ તે જ દિવસે અને તે જ જગ્યાએ કેમ થયો? કાર્લ યુંગ અને સિંક્રોનિસિટી કહે છે. સિંક્રોનિસિટી એટલે કે બે એવી ઘટનાઓનું એક સાથે બનવું જેની વચ્ચે કોઈ કારણ કાર્યનો સંબંધ ન હોય, પણ જોનાર વ્યક્તિ માટે તેનો ઊંડો અર્થ હોય. રાજેશભાઈ માટે આ આંતરિક પરિવર્તન અને બાહ્ય સફળતાનું જે જોડાણ હતું એ જ ઈશ્વરીય સંકેત હતો. આ પુષ્ટિ હતી. પુષ્ટિ શબ્દ તમે વાપર્યો. વાર્તામાં પણ આ શબ્દનો ઉલ્લેખ છે. શું તમે એને થોડું વિસ્તારથી સમજાવી શકશો? જરૂર. પુષ્ટિ માર્ગના સિદ્ધાંત મુજબ પુષ્ટિનો અર્થ છે ઈશ્વરની કૃપા કે અનુગ્રહ. એ કોઈ કર્મ કે લાયકાતના આધારે નથી મળતી, પણ સીધી ઈશ્વર તરફથી આવે છે. અચ્છા. અને આ કૃપાનો અનુભવ ત્યારે થાય છે જ્યારે વ્યક્તિ અહંકાર અને મારો ભાવ છોડી દે છે. હું કરું છું, આ મારું છે, મારા નિયંત્રણમાં છે, આ ભાવ જ્યારે ઓગળી જાય છે અને એની જગ્યાએ મારું થવું, એટલે કે હું ઈશ્વરનો છું, જે થાય છે તે તેની ઈચ્છાથી થાય છે, એવો સમર્પણનો ભાવ જાગે છે, ત્યારે કૃપાનો અનુભવ થાય છે. રાજેશભાઈ સાથે મંદિરમાં એ જ થયું. જે ક્ષણે એમનો અહંકાર તૂટ્યો, એમણે કૃપાનો અનુભવ કર્યો. અને પેલો ફોન કોલ એ કૃપાની ભૌતિક સાબિતી બની ગયો. તો આ પરિવર્તન એમના જીવનમાં કેટલું ઊંડું ઉતર્યું? શું આ માત્ર એક ક્ષણિક ભાવના હતી કે પછી એમના વ્યક્તિત્વમાં કાયમી બદલાવ આવ્યો? વાર્તાના વર્ણન મુજબ આ બદલાવ કાયમી હતો. આજે રાજેશભાઈ રોજ સેવા કરે છે.
એમનો બિઝનેસ પણ પહેલાં કરતાં ઘણો સારો ચાલે છે. પણ સૌથી મોટો ફેરફાર એમની પ્રાથમિકતામાં આવ્યો છે. કેવી રીતે? પહેલાં એમની સફળતાનો માપદંડ પૈસા અને પ્રોફિટ હતો. હવે એમની સફળતાનો માપદંડ શાંતિ અને કૃપા છે. એમનું એક વાક્ય મને ખૂબ જ સ્પર્શી ગયું. તેઓ કહે છે, મારે પૈસા નહીં, કૃપા જોઈએ, અને કૃપા જ્યાં ભાવ છે ત્યાં છે. આ એક વાક્યમાં જાણે એમની આખી સફરનો સાર આવી જાય છે, નહીં? બિલકુલ. ભૌતિક સફળતા પાછળની દોડમાંથી આધ્યાત્મિક સંતોષની શોધ સુધી. અને અહીં ચમત્કાર અને કૃપા વચ્ચેનો ભેદ પણ સ્પષ્ટ થાય છે. હા, એ સમજાવો. ચમત્કાર એક બાહ્ય અસાધારણ ઘટના છે જેની આપણે અપેક્ષા રાખીએ છીએ, જ્યારે કૃપા એક આંતરિક સૂક્ષ્મ અનુભવ છે જે શાંતિ અને સ્વીકૃતિ લાવે છે. રાજેશભાઈ ચમત્કાર શોધવા નહોતા ગયા, પણ એમને કૃપાનો અનુભવ થયો. તો હા, આખી ચર્ચા પરથી આપણે શું તારણ કાઢી શકીએ? રાજેશભાઈની આ વાર્તા આપણને એ બતાવે છે કે માન્યતામાં પરિવર્તન મોટાભાગે તર્ક કે દલીલોથી નથી આવતું, પણ એક ઊંડા, અંગત અને ભાવનાત્મક અનુભવથી આવે છે. એક એવો અનુભવ જે જીવનને જોવાનો નજરિયો જ બદલી નાખે છે. હા, અને એ અનુભવ કોઈ પણ સ્વરૂપે આવી શકે છે. કોઈના માટે તે મંદિરમાં દર્શન હોઈ શકે છે, કોઈના માટે પ્રકૃતિનું સૌંદર્ય, કોઈના માટે કળાનો અનુભવ. તો કોઈના માટે કોઈ વ્યક્તિનો નિસ્વાર્થ પ્રેમ પણ હોઈ શકે. બરાબર. મહત્વ એ ટ્રિગરનું છે જે આપણા તાર્કિક મનને શાંત કરીને સીધું આપણા હૃદયને સ્પર્શે છે અને અંદર સૂતેલી સંવેદનાઓને જગાડે છે. આજે આપણે એક નાસ્તિક ઉદ્યોગપતિની આસ્તિક બનવાની સફરને માત્ર એક વાર્તા તરીકે નહીં, પણ મનોવૈજ્ઞાનિક અને દાર્શનિક દૃષ્ટિકોણથી સમજવાનો પ્રયત્ન કર્યો. આપણે જોયું કે કેવી રીતે સંઘર્ષ અને અવિશ્વાસમાંથી એક ભાવનાત્મક અનુભવ દ્વારા જીવનનો નવો અર્થ જન્મી શકે છે. અને આ વાર્તા ભલે કોઈ પણ ધર્મ કે સંપ્રદાય સાથે જોડાયેલી હોય, પણ એનો સંદેશ સાર્વત્રિક છે. ખરું. તે આપણને પરિવર્તનના સ્વરૂપ પર વિચાર કરવા મજબૂર કરે છે. શું વર્ષોની તાર્કિક વિચારસરણી અને શંકાને એક ક્ષણનો ભાવનાત્મક અનુભવ ખરેખર દૂર કરી શકે છે? રાજેશભાઈનો કિસ્સો તો કહે છે કે હા, કરી શકે છે. અને અંતે આ ચર્ચા આપણને એક વિચાર સાથે છોડી જાય છે. વાર્તાનો સાર એ છે કે કૃપા અને શાંતિ અહંકાર છોડવાથી મળે છે. ચોક્કસ. અને આજના સમયમાં જ્યાં આપણને સતત આપણો અહંકાર મજબૂત કરવા, સ્પર્ધા કરવા અને દરેક વસ્તુ પર નિયંત્રણ રાખવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, ત્યાં સમર્પણ કરવાનો સાચો અર્થ શું હોઈ શકે? વિચારવા જેવી વાત છે. શું સમર્પણ એટલે હારી જવું? કે પછી સમર્પણ એટલે એક એવી શક્તિ પર વિશ્વાસ મૂકવો જે આપણા નિયંત્રણની બહાર છે, અને એ સમર્પણ પછી શું પ્રાપ્ત થઈ શકે છે? આ પ્રશ્નોના જવાબ દરેક વ્યક્તિએ પોતાની અંદર શોધવાના રહે છે.